હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 5મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. હાલમાં એપ્લિકેશનનું તમામ કન્ટેન્ટ છે આપણે 10 જુલાઈ સુધી ફ્રીમાં રાખેલું છે. તો જેટલું પણ કન્ટેન્ટ અત્યાર સુધીમાં આપણે તૈયાર કર્યું છે એ બધું તમે 10 જુલાઈ સુધી ફ્રીમાં એક્સેસ કરી શકશો. એ પછી બધું ચાર્જેબલ હશે. તો આ કન્ટેન્ટ એક્સેસ કરવા માટે તમારે શું કરવું પડશે? સૌથી પહેલા તો આપણી એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવી પડશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌથી પહેલા તમને આ પ્રકારની સ્ક્રીન અવેલેબલ થશે. પહેલું પેજ આ હશે. ત્યાર પછી તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ ઓપન થશે. સૌથી પહેલા તમે એકાઉન્ટ નહીં બનાવેલું હોય એટલે તમારે નીચે રજીસ્ટ્રેશન ફોર્મ આપેલું હશે. લોગિનના ઓપ્શનની નીચે છે, અહીંયા તમને નીચે છે થોડુંક સ્ક્રોલ કરશો એટલે રજીસ્ટ્રેશન માટેનું એક અલગથી ડિટેલ જોવા મળશે. તો રજીસ્ટ્રેશનની ડિટેલ્સ છે બધી તમારે નાખી દેવાની રહેશે. બરાબર, ઈમેલ આઈડી માંગશે, યુઝર નેમ માંગશે, પાસવર્ડ સેટ કરવાનું કહેશે ને મોબાઈલ નંબર માંગશે. બરાબર, તો એટલી વસ્તુ તમે ફિલ કરી દેશો એટલે તમારું એકાઉન્ટ આપણી એપ્લિકેશનમાં બની જશે. એ પછી તમને આવી રીતેની સ્ક્રીન ઓપન થશે. અહીંયા એનરોલ કોર્સની અંદર તમારામાં 0 કોર્સ બતાવતો હશે, એટલે તમારામાં અત્યાર સુધીમાં કોઈ પણ કોર્સ છે શરૂ નથી થયો. બરાબર, તો કોર્સ શરૂ કરવા માટે તમારે શું કરવું પડશે? હોમ પેજ ઉપર જવાનું રહેશે પાછું, એટલે આ પ્રકારની સ્ક્રીન તમારા માટે ઓપન થશે. હવે અહીંયા જેટલા પણ કોર્સ અવેલેબલ છે તમને નીચે આપેલા છે. બરાબર, તમે સ્ક્રોલ કરશો એટલે બધું તમને કોર્સના નામ બતાવશે, એટલે કે સબ્જેક્ટ વાઇઝ આખા કોર્સ છે આપણે અત્યારે મૂકેલા છે. બરાબર, તો અત્યાર સુધીમાં આપણે બંધારણ કમ્પ્લીટ કર્યું છે, કમ્પ્યુટર કમ્પ્લીટ થઈ ગયું છે. બરાબર, ગુજરાતી વ્યાકરણની અંદર થોડા ઘણા ટોપિક બાકી છે. ઓકે, ઇતિહાસ અત્યારે પેરેલલ ચાલુ છે, ગુજરાતનો ઇતિહાસ. કરંટ અફેર અપ ટુ ડેટ છે. તો આ 3 વિષય એકદમ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે આપણી એપ્લિકેશનની અંદર, તો એ તમે જોઈ શકો છો. બરાબર, હવે શરૂ કરવા માટે શું કરવાનું છે? તો કોઈ પણ એક કરંટ અફેરનો કોર્સ આપણે એના ઉપર ક્લિક કર્યું તો તમને આ પ્રકારનું પેજ ઓપન થયું. બરાબર, અને આ પ્રકારનું પેજ ઓપન થાય, તમે સાવ લાસ્ટમાં જશો એટલે તમને નીચે સ્ટાર્ટ નાવનું બટન આપેલું છે. સ્ટાર્ટ નાવ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું પેજ ઓપન થશે, અને જેટલા પણ લોક લાગેલા કન્ટેન્ટ છે એ બધા અનલોક થઈ જશે. તમારામાં લોક નહીં બતાવે, તમે લોગિન કરીને રાખેલું હશે તો. બરાબર, 10 જુલાઈ સુધી બધું ફ્રીમાં છે, ત્યાર પછી ચાર્જેબલ રહેશે. એક તમારો અભિપ્રાય માંગીશ. આ ગુજરાતના પ્રાચીન નગરોનો જે લેક્ચર છે થોડોક ડિજિટલી મેં તૈયાર કર્યો છે. તો એનો એક નાનકડો રિવ્યુ આપવાનો છે તમારે મને. તમે વોટ્સએપ નંબર ઉપર પણ આપી શકો છો. જે લોકો અત્યારે આપણો કોર્સ જોવે છે એના માટે છે. ઓકે, તો વોટ્સએપ હેલ્પલાઇન નંબર પણ તમે રિવ્યુ આપી શકો છો, અથવા તો તમે મને યુટ્યુબના કોમેન્ટ બોક્સમાં પણ કોમેન્ટ કરીને જણાવી શકો છો. બરાબર, તો આ ગુજરાતના પ્રાચીન નગરોનો જે ગુજરાતના ઇતિહાસની અંદર હમણાં જ ગઈકાલે રાત્રે ભાગ 1 છે, બરાબર, અપલોડ કર્યો છે. તો આ ભાગ 1 છે એમાં તમારે મને કહેવાનું છે કે સાઉન્ડ ક્વોલિટી છે એ કેવી આવે છે, જે જૂના વિડીયો છે એના જેવી છે કે થોડી ઘણી ખરાબ છે. બરાબર, પ્લસ છે થોડું ઘણું વિડીયોની અંદર કાંઈ ઇમ્પ્રુવમેન્ટ કરવાનું લાગે તો એ પણ તમારે મને જણાવવાનું છે. બરાબર, તો બને ત્યાં સુધી હું મારો ફેસ બતાવવાનો પ્રયત્ન કરું છું. બરાબર, હવે આવનારા જેટલા પણ લેક્ચર આવશે, જૂના જે લેક્ચર છે એને હું અત્યારે રિક્રિએટ નહીં કરું. બરાબર, આખો આપણો કોર્સ પૂરો થઈ જાય પછી જે જૂના લેક્ચરો ફેસ વગરના છે તો એમાં પણ વિથ ફેસ છે મારો આવવાનો પૂરો પ્રયાસ રહેશે. ગુજરાતના પ્રાચીન નગરોમાં મેં વિથ ફેસ છે આખો વિડીયો લેક્ચર ક્રિએટ કરેલો છે. તો તમારો એક નાનકડો અભિપ્રાય મને જરૂર જોશે. બરાબર, તો વોટ્સએપ હેલ્પલાઇનમાં પણ અભિપ્રાય આપી શકો છો, અથવા તો યુટ્યુબના કોમેન્ટ બોક્સમાં પણ આપી શકો છો. શરૂ કરીએ હવે આજનો વિડીયો. 5મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ઇન્ટરનેશનલ પ્લાસ્ટિક બેગ ફ્રી ડે, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો ઇન્ટરનેશનલ પ્લાસ્ટિક બેગ ફ્રી ડે છે આ 3 જુલાઈએ 2 દિવસ પહેલા ઉજવાઈ ગયો છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે ઇન્ટરનેશનલ પ્લાસ્ટિક બેગ ફ્રી ડે છે, આની ઉજવણી 3 જુલાઈ 2022 રોજ કરવામાં આવી હતી. સૌથી પહેલી વખત આ ઉજવાયેલો 2008માં. આ વખતે 13મું સંસ્કરણ છે આ દિવસનું. ભારત સરકારે કઈ સિંગલ યુઝ પ્લાસ્ટિક માટે કઈ કરેલું છે હમણાં જ? હા, કરેલું છે.
1 જુલાઈ 2022 થી છે તમામ સિંગલ યુઝ પ્લાસ્ટિક છે એના ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. તેમાં પ્લાસ્ટિક બેગ પણ આવી જાય સિંગલ યુઝ પ્લાસ્ટિકની અંદર, બરાબર. તો 1 જુલાઈ 2022 થી સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. આ માટે ગાઈડલાઈન પણ જાહેર કરેલી છે. જીએસટીની 47મી જે બેઠક છે એનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? ધ્યાન રાખજો, પેલા શ્રીનગરમાં થવાનું હતું પણ એન્ડ ટાઈમે સરકાર ફરી ગઈ. શ્રીનગરમાં નથી કર્યું, ક્યાં કર્યું છે? ચંદીગઢમાં. 1-2 દિવસ પહેલા જ સ્ટેટમેન્ટ આપ્યું કે જીએસટીની 47મી બેઠક છે, શ્રીનગરમાં નહીં પણ ક્યાં કરશું? ચંદીગઢમાં કરશું એવું જાહેર કરી દીધું. જીએસટીની 47મી બેઠક છે એ ક્યાં થઈ છે? ચંદીગઢમાં. તો તમારો આન્સર ઓપ્શન બી થશે. મોટા ભાગના શ્રીનગર ગોખીને રાખેલું હશે, ધ્યાન રાખજો, બરાબર. ચંદીગઢ આન્સર આવશે, પૂછશે પ્રશ્ન તમારા પરીક્ષાની અંદર. તો 47મી બેઠક ચંદીગઢ ખાતે થઈ હતી. અગાઉ જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં આયોજન થવાનું હતું પણ અંતિમ સમયે સરકારે પોતાનું ડિસિઝન ચેન્જ કરી અને આનું આયોજન કર્યું ચંદીગઢમાં. હવે આ બેઠકમાં શું મહત્વનો નિર્ણય લેવાયો? તો અત્યાર સુધી છે જે ઓનલાઈન સેલિંગ કરતા હતા, જે કંપનીઓ ઓનલાઈન સેલિંગ કરતી હતી ફ્લિપકાર્ટ, એમેઝોનની અંદર, તો એના ઉપર છે કોઈ પણ પ્રકારનો જીએસટી લગાવવામાં ન હતો આવતો. અત્યાર સુધી જે ઓનલાઈન પ્રોડક્ટ સેલ કરે છે, માની લો કે તમે એમેઝોન, ફ્લિપકાર્ટ થ્રુ તમે કોઈ પણ વસ્તુ લ્યો છો, ફ્રીજ લ્યો, ટીવી લ્યો, મોબાઈલ લ્યો છો, તો ફ્લિપકાર્ટ અને એમેઝોન છે, બરાબર, એની અંદર પણ કંપનીઓ પોતાનું જે પ્રોડક્ટ છે એ ઓનલાઈન સેલ કરતી હોય છે. તમને એમ થતું હોય કે તમે ફ્લિપકાર્ટમાંથી મંગાવો છો, પણ ફ્લિપકાર્ટ એક માધ્યમ છે ઓનલાઈન બાય કરવાનું, બરાબર. એની અંદર ઘણી બધી કંપનીઓ લિસ્ટિંગ થયેલી હોય છે. તો એ કંપનીઓ છે પોતાના પ્રોડક્ટ ઓનલાઈન સેલ કરતી હોય છે. ઓકે, તો હવે છે અત્યાર સુધી છે એ બધી કંપનીઓ જે એમેઝોનમાં અને ફ્લિપકાર્ટની અંદર ઓનલાઈન સેલિંગ કરતી હતી, તો અત્યાર સુધી એના ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ નહોતો, પણ હવે એના ઉપર ટેક્સ લાગશે. આ અમલ ક્યારથી થશે? અમલ થશે 1 જાન્યુઆરી 2023 થી. હવે કેવી કંપનીઓને ટેક્સ લાગશે? જો કંપની નાના રાજ્યમાં છે, જેમ કે પહાડી રાજ્યો, હિમાચલ છે, ઉત્તરાખંડ છે, આવા બધા રાજ્યો, અને નોર્થ ઇસ્ટના રાજ્યો છે, બરાબર. તો આ નાના રાજ્યની શ્રેણીમાં આવે. તો એવા રાજ્યો કે જે નાના રાજ્યો છે, તો ત્યાં કોઈ કંપની છે તો એનું વાર્ષિક આવક છે 20 લાખથી વધુ હોય તો એને જીએસટી ભરવો પડશે. મોટા રાજ્યમાં શું છે? તો મોટા રાજ્યમાં છે વાર્ષિક આવક છે કંપનીની 40 લાખથી વધુ હોય તો એવી કંપનીને જીએસટી ભરવો પડશે. પણ જો 20 લાખ કે 40 લાખ કરતા ઓછું હોય, બરાબર, તો કંપનીને જીએસટી ભરવાની જરૂર નથી, બરાબર. અગાઉ આ મર્યાદા 10 લાખ અને 20 લાખ હતી, નાના રાજ્ય માટે 10, મોટા માટે 20. બમણી કરી દીધી છે સરકારે, તો એ પણ થોડો ફાયદો છે દરેક કંપનીઓ માટે. બીજું આમાંથી તમારે એ યાદ રાખવાનું છે, જીએસટી અંગે જે બંધારણીય સંશોધન છે એ કેટલામું છે? 101મું છે. જીએસટી કાઉન્સિલ માટેનો જે અનુચ્છેદ છે એ કયા અનુચ્છેદ અનુસાર જીએસટી કાઉન્સિલ બનેલી છે? તો અનુચ્છેદ નંબર 279 એ પ્રમાણે છે જીએસટી કાઉન્સિલ બનેલી છે. અને 1 જુલાઈથી જીએસટી અમલમાં આવેલું છે. 2017 થી 1 જુલાઈ જીએસટી દિવસ ઉજવીએ છીએ એની યાદમાં. અને જીએસટીના કુલ 4 સ્લેબ છે, 5%, 12%, 18% અને 28%. બરાબર. બાકી આમાં ઘણું બધું છે, ઘણા બધા પ્રોડક્ટ છે, તો એના જીએસટીના રેટમાં ફેરફાર કર્યા છે, પણ એ પ્રોડક્ટ તમારે યાદ રાખવાની કશી જરૂર નથી, બરાબર. તો આગળ વધશું. હાલમાં જ છે એશિયા પેસિફિક સસ્ટેનેબિલિટી ઇન્ડેક્સ 2022, એમાં ભારતનું કયું શહેર છે જેને ગોલ્ડન સ્ટાન્ડર્ડ હાંસલ કર્યું છે? તો આનું નામ છે બેંગ્લોર. બેંગ્લોરે હાલની અંદર છે એશિયા પેસિફિક સસ્ટેનેબિલિટી ઇન્ડેક્સ છે, બરાબર, એમાં ગોલ્ડ સ્ટાન્ડર્ડ હાંસલ કર્યું છે બેંગ્લોરે, બરાબર. આ ઇન્ડેક્સ કોણે જાહેર કર્યો છે? ઇન્ડેક્સ જાહેર કર્યો છે નાઇટ ફ્રેન્ક નામની કંપનીએ. બેંગ્લોર આ રેન્કિંગમાં 14મા સ્થાન ઉપર છે. કુલ આની અંદર 36 શહેરોનો સમાવેશ કરેલો છે. બેંગ્લોર 14મા ક્રમ પર, દિલ્હી 17, હૈદરાબાદ 18મા ક્રમ પર અને મુંબઈ 20મા ક્રમ પર છે. સૌથી પહેલા ક્રમ પર કોણ છે? 100% તમને પ્રશ્ન થશે. સિંગાપોર પહેલા ક્રમે છે, બીજા ક્રમે સિડની અને ત્રીજા ક્રમે વેલિંગ્ટન છે. બસ એટલું યાદ રાખો, પણ થઈ ગયું રેન્કિંગ. હીટ અભ્યાસનું સફળ પરીક્ષણ છે કયા રાજ્યમાંથી કરવામાં આવેલું છે? હીટ અભ્યાસ છે એનું સફળ પરીક્ષણ ઓડિશામાંથી કરવામાં આવેલું છે. આન્સર આવશે ઓપ્શન બી, બરાબર. આ હીટનું પૂરું નામ થાય હાઈ સ્પીડ એક્સપાન્ડેબલ એરિયલ ટાર્ગેટ, બરાબર. અને આને નામ શું આપેલું છે હીટને? બરાબર, જેમ કે મિસાઇલ હોય તો મિસાઇલોને નામ આપે, એવી જ રીતે આ હીટ એક પ્રકારનું વેપન છે, બરાબર. આ વેપન કેવું છે?
તમે માની લો કે હું એક ઉદાહરણ દઉં, હું હવામાં પથ્થર ઉછાળું, હવામાં પથ્થર ફેંકું અને હવામાં પથ્થર મોટો થતો જતો હોય તો એ તમને કેવું લાગે? એવા પ્રકારનું હથિયાર છે. મિસાઇલ લોન્ચ કરો ને મિસાઇલ મોટી ને મોટી થતી જાય, બરાબર, ડોરેમોનના ગેજેટની જેમ. તો એ પ્રકારનું આખું આ વેપન છે, હાઈ સ્પીડ એક્સપાન્ડેબલ એરિયલ ટાર્ગેટ. સ્પીડમાં જાય અને મોટું થતું જાય એવું આ વેપન છે, બરાબર. અને આને નામ આપેલું છે અભ્યાસ, બરાબર. હિટ છે, બરાબર, જેમ કે મિસાઇલ છે, ઓકે. તો ન્યુક્લિયર કેપેબલ મિસાઇલ ને એવા બધા નામ હોય, સરફેસ ટુ સરફેસ ને. તો એ પ્રકારનું આ વેપન છે. એ કેવા પ્રકારનું વેપન છે? તો કે હાઈ સ્પીડ એક્સપાન્ડેબલ એરિયલ ટાર્ગેટ, અને એનું નામ છે અભ્યાસ. આ ધ્યાન રાખજો. એનું સફળ પરીક્ષણ હમણાં થયું ઓડિશાના ચાંદીપુર ખાતેથી, બરાબર. અને આનું નિર્માણ કોણ કરે છે? DRDO અને એરોનોટિકલ ડેવલપમેન્ટ એસ્ટાબ્લિશમેન્ટ બેંગ્લોર, બંને મળીને આનું ઉત્પાદન કરેલ, નિર્માણ કરેલ. હાલમાં જ છે સ્તનધારી જીવ ત્રિશ્રેવ, એના પ્રાચીન અવશેષ મળી આવ્યા છે. આ કયા રાજ્યમાંથી મળ્યા છે? આ મળ્યા છે જમ્મુ અને કાશ્મીરમાંથી. જમ્મુ અને કાશ્મીરના હાલમાં જ રામનગરમાંથી છે આ ત્રિશ્રેવ ના પ્રાચીન અવશેષ મળી આવેલા છે. કેટલા જૂના છે ખબર છે? 25 લાખથી લઈને 40 લાખ વર્ષ જૂના અવશેષો છે. કોણે શોધી કાઢ્યા? વાડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ જીઓલોજી, દહેરાદૂનની સંસ્થા છે, ઉત્તરાખંડની અંદર આવેલી છે. તો એમણે આ ત્રિશ્રેવના પ્રાચીન અવશેષો શોધી કાઢ્યા છે. આ કયા કાળના છે? મધ્ય મિયોસીન કાળના છે, એટલે બહુ જૂના છે. 25 લાખથી લઈને 40 લાખ, એટલે બહુ જૂના છે, બરાબર. હાલમાં જ છે ટેનિસના મહત્વના 4 ગ્રાન્ડ સ્લેમ, એમાં 80 મેચ જીતનાર સૌથી પહેલા વિશ્વના ખેલાડી કોણ બન્યું છે? તો ટેનિસના ગ્રાન્ડ સ્લેમની અંદર 80 મેચ જીતનાર વિશ્વના સૌથી પહેલા ખેલાડી બન્યા છે નોવાક જોકોવિચ. ઓપ્શન સી આપણો આન્સર થશે. નોવાક જોકોવિચ છે ટેનિસના 4 ગ્રાન્ડ સ્લેમની અંદર 80 મેચ જીતી ચૂક્યા છે. નોવાક જોકોવિચ સર્બિયાના ખેલાડી છે, બરાબર. અને એમણે કુલ ગ્રાન્ડ સ્લેમ કેટલા જીત્યા છે? 20 ગ્રાન્ડ સ્લેમ જીતેલા છે. સૌથી વધુ કોણે જીત્યા છે? રાફેલ નડાલે જીત્યા છે. એમણે અત્યાર સુધીમાં કુલ 22 ગ્રાન્ડ સ્લેમ જીત્યા છે. સ્પેનના ખેલાડી છે. અને રોજર ફેડરર છે એ સ્વિટ્ઝરલેન્ડના ખેલાડી છે. એમણે કુલ 20 ગ્રાન્ડ સ્લેમ જીતેલા છે, બરાબર. તો આટલું આમાંથી યાદ રાખશું. બાકી અત્યાર સુધીમાં 2 યોજાઈ ગઈ છે. ઓસ્ટ્રેલિયા વર્ષની અંદર કુલ 4 ગ્રાન્ડ સ્લેમ હોય: ઓસ્ટ્રેલિયન ઓપન, ફ્રેન્ચ ઓપન, વિમ્બલ્ડન અને US ઓપન. US ઓપન સૌથી છેલ્લે રમાય, ઓસ્ટ્રેલિયન ઓપન છે એ સૌથી પહેલા રમાય, બરાબર. વિમ્બલ્ડન છે એ સૌથી જૂની ટુર્નામેન્ટ છે, એ પણ યાદ રાખીશું. હાલમાં વિમ્બલ્ડન શરૂ છે. ઓસ્ટ્રેલિયન ઓપન છે એનું સમાપન થઈ ગયું, રાફેલ નડાલે ટાઇટલ જીતેલું છે. ફ્રેન્ચ ઓપનમાં પણ રાફેલ નડાલે જીતેલું છે. હવે વિમ્બલ્ડનનું જ્યારે આવે ત્યારે આપણે વાત કરીશું. હાલમાં કયા દેશના ખોસ્ત નામના શહેરની અંદર છે 5.9ની તીવ્રતાનો એક ભૂકંપ આવેલો? તો હાલમાં જ છે 5.9ની તીવ્રતાનો ભૂકંપ આવેલો અફઘાનિસ્તાનની અંદર. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે અફઘાનિસ્તાનની અંદર છે એક ભયાનક ભૂકંપ આવેલો છે. શહેરનું નામ છે ખોસ્ત. ખોસ્ત નામના શહેરની અંદર આ ભૂકંપ આવેલો છે. આ તમે જોવો છો આ આટલા એરિયાને એફેક્ટ કરેલું છે. અને ખોસ્ત નામના શહેરની અંદર જે ભૂકંપ આવેલો છે, પાકિસ્તાનમાં પણ આની અસર જોવા મળેલી છે, પણ પાકિસ્તાન કરતા અફઘાનિસ્તાનમાં ભારે નુકસાની જોવા મળી છે. 1000 જેટલા લોકોએ જીવ ગુમાવી લીધો છે. તીવ્રતા હતી 5.9, બરાબર. અને આ ક્યાં આવ્યો હતો? આ ખોસ્ત નામનું શહેર પાછું ક્યાં છે? અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની બોર્ડર છે. તમે જોવો છો ને આ બોર્ડર છે. આ બોર્ડરને શું કહેવાય? ડુરન્ડ લાઇન કહેવાય. શું કહેવાય? ડુરન્ડ લાઇન. તો ડુરન્ડ લાઇનમાં છે આ ભૂકંપ આવેલો હતો. બાકી કચ્છમાં પણ એક ભૂકંપ આવેલો હતો, સૌથી મોટો. કેટલી એની તીવ્રતા હતી? 7.1ની તીવ્રતા હતી, બરાબર. આ પણ યાદ રાખશું. કચ્છનો જે ભૂકંપ હતો 7 પોઈન્ટ સમથિંગ હતું. 7.1 છે કે સમથિંગ પોઈન્ટ પછીનો આંકડો મને યાદ નથી પરફેક્ટ, પણ એપ્રોક્સિમેટલી 7 પોઈન્ટ સમથિંગ હતું. તાજેતરમાં કયા દેશ દ્વારા છે ઇન્ડો પેસિફિક એન્ડેવર એક્સરસાઇઝ 2022નું આયોજન કરવામાં આવશે? આ એક્સરસાઇઝનું આયોજન કરશે ઓસ્ટ્રેલિયા. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે ઓસ્ટ્રેલિયા દ્વારા છે ઓક્ટોબર 2022ની અંદર છે ઇન્ડો પેસિફિક એન્ડેવર એક્સરસાઇઝ 2022નું આયોજન કરવામાં આવશે. ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે પણ એક યુદ્ધ અભ્યાસ થાય છે, એનું નામ છે ઓઝ ઇન્ડેક્સ, ઓકે.
હમણાં જ ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે આર્મી ટુ આર્મી ટોકનું આયોજન થયેલું હતું ઉત્તરાખંડના દહેરાદૂન ખાતે, અને 9મું આર્મી ટોક હતું ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે અત્યાર સુધીનું. બાકી ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી નવા બન્યા છે એન્થોની અલ્બનીઝ, તો એમને પણ યાદ રાખીશું. કયા દેશમાંથી 1200 વર્ષ જૂની એક મસ્જિદ મળી આવી છે હાલમાં? આ મળી આવી છે ઇઝરાયલમાંથી. હાલમાં જ ઇઝરાયલમાંથી છે આ નેગેવ નામનું એક રણ છે, ત્યાંથી આ એક પ્રાચીન મસ્જિદ મળી આવી છે જે 1200 વર્ષ જૂની છે. હમણાં ઇઝરાયલની અલ અક્સા મસ્જિદ છે એ પણ ચર્ચામાં હતી કોમી લડતના કારણે. અને ઇઝરાયલના પ્રધાનમંત્રી બદલાઈ ગયા છે એ યાદ રાખજો. યાયર લિપિડ છે બરાબર, એ ઇઝરાયલના નવા પ્રધાનમંત્રી છે. પાર્ટીનું નામ છે યેશ આતિડ, અને ઇઝરાયલના રાષ્ટ્રપતિ એ જ છે આઇઝેક હર્ગોશ. બરાબર, તો રાષ્ટ્રપતિ નથી બદલાના, પ્રધાનમંત્રી બદલાઈ ગયા છે. જેને પણ નેપ્તાલી બેન્નેટને યાદ રાખેલા હોય બદલી નાખજો, બરાબર, મગજમાં અપડેટ કરી લેજો. ઇઝરાયલના નવા પ્રધાનમંત્રી યાયર લાપિડ છે, નેપ્તાલી બેન્નેટ હવે નથી, યાદ રાખજો. થોડાક ક્વિક ન્યૂઝ જોઈ લે ચારેક, બરાબર. તો સૌથી પહેલો છે કે કેન્દ્ર સરકારે પર્પલ રિવોલ્યુશન છે એને કયા મિશન અંતર્ગત પ્રોત્સાહિત કર્યું છે? મિશન અરોમા અંતર્ગત છે પર્પલ રિવોલ્યુશન છે એને કેન્દ્ર સરકારે પ્રોત્સાહિત કર્યું છે, ખાસ કરીને જમ્મુ કાશ્મીર રાજ્ય માટે. વૈજ્ઞાનિકોએ ભારતીય જળ ક્ષેત્રમાંથી સૌથી પહેલી વખત છે એક્ઝોથેલેટ કોરલ્સની 4 નવી પ્રજાતિ શોધી છે. આ ક્યાંથી શોધી છે? આ શોધી છે અંદમાન અને નિકોબારમાંથી. બ્રિક્સ બિઝનેસ ફોરમ સમિટનું આયોજન ક્યાં થશે? આ થશે ચીનમાં. બ્રિક્સ બિઝનેસ ફોરમ સમિટ ચીનમાં એનું આયોજન થશે. 24મી કોમનવેલ્થ હેડ ઓફ ગવર્મેન્ટ મીટિંગ એનું આયોજન કયા દેશમાં થશે? આ થશે રવાંડામાં. આન્સર આવશે રવાંડા. 5મી જુલાઈનો વિડીયો અહીં સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે 6ઠી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.